હવે તમે જોઈ શકો છો એકદમ સરસ કલરફુલ અને એકદમ આપણે જે કંદોઈની દુકાનેથી લાવી એવી જ કલરફુલ એકદમ સરસ તમે જોઈ શકો છો ઓરેન્જ બરફી સરસ તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી તમે બધા ઘરે ટ્રાય કરજો અને સરસ બને છે. અને ઘરમાં ઘી અને જો મેંદો પડ્યો હોય અને આની જગ્યાએ તમારે મેંદો ન નાખવો હોય તો તમે મિલ્ક પાવડરથી જ આ જ રીતે તમે બનાવી શકો છો. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો અને જરૂરથી કમેન્ટમાં બતાવજો કે તમારી બરફી કેવી બની. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું મેંદાના લોટમાંથી બનતી એક બરફી છે અને એક ટાઈપની મીઠાઈ છે. તો આપણે ચાલો બનાવી દઈએ. તો સૌપ્રથમ પહેલાં આ મેંદો લીધો છે 1 મોટી ચમચી. ત્યાર પછી એના માપ પ્રમાણે આ નાની ચમચી છે એ મેં ખાંડ લીધી છે અને ખાંડ આ એના નાના માપ પ્રમાણે આ ઘી છે. આ ત્રણેયનો એક સરખો માપ નથી, એનાથી ઓછો માપ છે. અને જો વધારે ઘી જોઈએ તો તમે વધારે ઘી લઈ શકો છો. ત્યાર પછી છે એ આ વેનીલા એસન્સ છે અને વેનીલા એસન્સ પછી ત્યાર પછી છે આ જે ફૂડ કલર આવે છે એ છે. ફૂડ કલર તમારે ના નાખવો હોય તો ઓપ્શન છે, પણ મારે 2 લેયરમાં બનાવવાની છે એટલે મેં ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે. અને એસન્સ ના હોય તો તમે એલાયચી પાવડર નાખી શકો છો. તો ચાલો આપણે બનાવી દઈએ. હવે આપણે મેંદાને આપણે ઘીમાં પહેલાં શેકવાનું છે. એકદમ પહેલાં આપણે ઘી નાખી દેવાનું છે. ઘી નાખ્યા પછી આપણે હવે જ્યાં 1 ચમચી આપણે આખો મોટી ચમચી ભરી અને મેંદો લીધો છે એને નાખી દેવાનો છે. અને આને એકદમ આપણે જેવી રીતે સુખડી બનાવીએ છીએ અને કેવી રીતે શેકીએ છીએ બસ એ જ ટાઈપનો આપણે શેકવાનો છે મેંદાને. પહેલાં આવા ગઠ્ઠા દેખાશે તમને, પણ જેવી રીતે ઘી ઓગળશે એટલે એકદમ સરસ આ મેંદો છે છૂટો પડવા માંડશે. શરૂઆતમાં તમને લાગશે એવું કે આ બધું ગઠ્ઠા થઈ જાય છે, પણ ગઠ્ઠા નહીં પડે. એકદમ સરસ ઓગળવા માંડશે ઘી એટલે એકદમ સરસ લોટ જેવું પ્રવાહી જેવું થઈ જશે. અને આને 5 થી 7 મિનિટ સતત આપણે આવી રીતે હલાવતા જ રહેવાનું છે અને ગેસ એકદમ આપણે ધીમો જ રાખવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ શેકાઈ ગયો છે મેંદો. અને જેવી રીતે આપણે સુખડી બનાવી છીએ અને ઘઉંનો લોટ શેકીએ છીએ અને કેવું બધું ભેગું થઈ જાય છે એ જ ટાઈપનું જો તમે જોઈ શકો છો મારું ભેગું થઈ ગયું છે. અને એકદમ સરસ ઘી બી મેલ્ટ થઈ ગયું છે સરસ. અને મેંદો એકદમ લોટ શેકાઈ ગયો છે મેંદાનો. તમે જોઈ શકો છો ઉપર એકદમ ઘી આવી રહ્યું છે. તો બસ અને કલર બી ચેન્જ થઈ ગયો છે. આપણે આ જ ટાઈપનું રાખવાનું છે. હજુ આપણે આને 2 મિનિટ હજુ શેકવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ જે આવી રીતે શીરો બનાવી છે એ જ ટાઈપનું આપણું થઈ ગયું છે. હવે આપણે આને 2 ભાગમાં વેચવાનું છે. એટલે એક જે આપણે ડબલ લેયરમાં બનાવવાનું છે તો ઓરેન્જ કલરનું એક બનાવવાનું છે અને એક વ્હાઈટ બનાવવાનું છે આ બરફીનું. તો હવે આપણે હજુ આને 2 મિનિટ શેકવાનું છે. હવે આપણે બરફી માટે ચાસણી બનાવવાની છે. તો મેં આ 1 ચમચી મેં ખાંડ લીધી હતી. તો એનું અડધા ભાગનું મેં પાણી લીધું છે. તમે જોઈ શકો છો. આપણે હવે પાણી નાખી દેવાનું છે. થોડું પાણી ઉકળે પછી આપણે ખાંડ નાખી દેવાની છે. આ રીતે આ 1 ચમચી જેટલી ખાંડ છે. આ માપ પ્રમાણે તમે જોઈ શકો છો. બસ હવે આપણે આ ખાંડ નાખી દેવાની છે અને આપણે ચાસણી બનાવવાની છે. થોડી આવી રીતે હલાવી દેવાનું છે અને એક તારની જ આપણે ચાસણી બનાવવાની છે. તો 3 થી 4 મિનિટમાં સતત આવી રીતે આપણે હલાવતા રહીશું અને ગેસ ધીમો રાખવાનો છે. હવે આપણે જે બરફી કાઢવાની છે એને પહેલાં આવી રીતે ઘીથી ગ્રીસ કરી દેવાનું છે. ફટાફટ પહેલાં ચાસણી થાય છે તે ત્યાં સુધીમાં આપણે આ પ્રોસેસ કરી દેવાની છે, જેથી કરી અને આપણી બરફી બની જાય અને ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આવી રીતે સેટ કરી દેવાની છે. આપણી ચાસણી થઈ ગઈ છે તમે જોઈ શકો છો. હવે આપણે ચાસણીને આવી રીતે ખાલી જોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો. જો આપણે આવી રીતે ટીપું ના પડે તો સમજવાનું કે આપણી ચાસણી એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે મેં ડ્રોપ અહીંયા આંગળીમાં લીધું છે એ પડતું નથી તો સમજવાનું કે આપણી ચાસણી સરસ થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો એકદમ એક તારની ચાસણી
થઈ ગઈ છે. આપણે ગેસ બંધ જ છે, તમે જોઈ શકો છો. અને મેં ગેસ ચાલુ નથી કર્યો. ગેસ બંધમાં જ આપણે આ વસ્તુ બધી ચાસણી બી નાખવાની છે. જો તમે ગેસ ચાલુ કરશો તો ચાસણી છે એ વધારે જામી જશે અને કડક થઈ જશે આપણી બરફી. તો હવે આ ગેસ બંધ છે એમાં જ આપણે આ બધી પ્રોસેસ કરવાની છે. થોડું વેનીલા એસન્સ નાખીશું સુગંધ માટે, બસ 2-3 ડ્રોપ જ નાખવાના છે. પછી બધું હલાવી દેવાનું છે. અને હવે આપણે જે ચાસણી બનાવી છે એને નાખી દેવાની છે. તમે જોઈ શકો છો જે મેં ચાસણી બનાવી છે એ આપણે આ બરફીમાં નાખી દેવાની છે. એટલે સરસ એકદમ આપણી બરફીના શેપમાં આવી જશે. અને ગેસ ચાલુ નથી રાખવાનો. ગેસ ચાલુ રાખશો તો બધું જામી જશે. આમાં એકદમ સરસ આપણે ચાસણીને જમાવી દેવાની છે. સતત આપણે 2 થી 3 મિનિટ આવી રીતે તમે હલાવતા રહેશો તો સરસ આ બધું મિક્સ થઈ જશે. અને જેમ ઠંડુ પડશે ને એમ એકદમ આપણી બરફીમાં ફોર્મમાં આવી જશે. તમે જોઈ શકો છો એકદમ શીરો બનાવ્યો હોય એ ટાઈપનું આ બની ગયું છે. પણ હજુ જેમ આ ગરમ છે થોડું અને ઠંડુ પડશે એમ સરસ સેટ થઈ જશે. અને આપણે આને 2 ભાગમાં કરી દેવાનું છે. એક આપણે ઓરેન્જ કલરનું કરવાનું છે અને એક આપણે વ્હાઈટ રાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ચાસણી બધું આમાં મેંદામાં મિક્સ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે અને બધું સરસ એક જગ્યાએ જ ભેગું થાય છે. એકદમ સરસ આ આપણું બરફીનું ટેક્સચર જે જોઈએ એટલું થઈ ગયું છે. હવે આપણે આને 2 ભાગ પાડીશું આવી રીતે. એક ભાગ આપણે આ એક ભાગનો આપણે જે ઓરેન્જ કલર નાખવાનો છે એ નાખીશું અને આ એક ભાગમાં આપણે વ્હાઈટ કલર કરીશું. તો પહેલાં એક ભાગને આપણે સેટ કરી દઈએ. જે બીજો ભાગ છે આપણો એમાં આપણે જે આ ફૂડ કલર તૈયાર કરીને રાખ્યો છે મેં દૂધમાં, એને આપણે આવી રીતે ફૂડ કલર નાખવાનો છે. થોડોક જેવું તમારે ઘાટું બનાવવું હોય એ પ્રમાણે તમે ફૂડ કલર નાખી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ આપણું આ ઓરેન્જ કલર થઈ ગયું છે. તો આ બરફીનો ઉપરનો લેયર આપણો ઓરેન્જ કલર આવશે. એકદમ સરસ આ હલવો સરસ બની જાય છે. અને આમાં ખાલી થોડું ઘી, અને જો આમાં તમારે ઘી ઓછું લેવું હોય તો તમે લઈ શકો છો. મેં મારા માપ પ્રમાણે જ લીધું છે. જો તમારે વધારે મેંદો તમારે હોય તો તમે વધારે લઈ શકો છો. અને આ જ રીતે આપણે મિલ્ક પાવડરનો બી હલવો બની જાય, આવી રીતે બરફી બની જાય છે. અને જો હલવાના ફોર્મમાં બનાવવું હોય અને તો બી આવી રીતે કલર નાખીને બનાવો તો બી સરસ થાય છે. તમે જોઈ શકો છો કે એકદમ યલો આ એકદમ કલર ઓરેન્જ કલર તમે જોઈ શકો છો. મેં એક વ્હાઈટ ભાગ સેટ કરી દીધો છે. આને આપણે થોડુંક 5-10 મિનિટ ઠંડુ થાય પછી આપણે બીજું લેયર ઉપર હવે આપણે વ્હાઈટ ઉપર જે આ યલો કલર આ બનાવ્યું છે ઓરેન્જ કલરનું એને બી આપણે સેટ કરી દઈશું આવી રીતે. જેવી રીતે વ્હાઈટ આપણે પાથર્યું હતું એવી જ રીતે ઉપર આ ઓરેન્જ કલરનું સેટ કરી દેવાનું છે. મારે અત્યારે ઓછું છે, પણ જો તમે વધારે ઓલામાં બનાવતા હો તો તમે આ આખો મોટો ડબ્બો ભરી અને આવી રીતે કરી શકો છો. હવે આ ઓરેન્જનું મેં એકદમ ઓરેન્જ કલરવાળું બી મેં એકદમ સરસ પાથરી દીધું છે. હવે આને આપણે 2 થી 3 કલાક બહાર સેટ થવા મૂકવાનું છે અને પછી પીસ કરવાના છે. અને આ હજુ થોડું ગરમ છે ત્યાં સુધીમાં આપણે થોડો પિસ્તા નાખી દેવાનું છે, જેથી કરી અને પિસ્તા એકદમ સરસ ચોંટી જાય. અને આપણે હમણાં પીસ કરવાના નથી, જ્યારે થોડું ઠંડુ થાય પછી પીસ કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો કલરફુલ હલવો બની ગયો છે. હવે તમે જોઈ શકો છો એકદમ આપણી બરફી સેટ થઈ ગઈ છે. 3 થી 4 કલાક મેં બહાર જ મૂકી હતી અને તમે જોઈ શકો છો એકદમ કિનારી બી છૂટી પડી ગઈ છે. તો હવે આપણે આને આવી રીતે ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો આસાનીથી એકદમ બરફી આપણી બહાર આવી ગઈ છે. તો હવે આપણે આને સવડી ભાગ કરવાની છે. તો ફરી જોઈ શકો છો હવે આપણે પીસ પાડવાના છે. તમારે જેવા મોટા પાડવા હોય, નાના પાડવા હોય એ ટાઈપના તમે પીસ પાડી શકો છો. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણી સરસ પીસ પડી જાય છે. આ રીતે આપણે પીસ પાડી દઈશું. હવે તમે જોઈ શકો છો જો મેં આ સાઈડનો ભાગ છે એ કાઢી નાખ્યો છે, જેથી કરી અને આપણા પીસ એકદમ સરસ પડે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પીસ આ છે આપણી કલરફુલ એકદમ સરસ. તમે જોઈ શકો છો એકદમ છૂટી પડી જાય છે.
અને એકદમ બરફીનો સરસ શેપ આવ્યો છે. જેવી રીતે દુકાનમાં મળે છે એ જ ટાઈપની આપણી બરફી બની છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો. હવે એકદમ આપણી બરફી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને 2 થી 3 કલાક જ મેં બહાર મૂકી હતી, ફ્રીજમાં મૂકી બી નથી. અને સરસ બહાર મૂકવાથી સેટ સરસ થઈ જાય છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો. અને મારી રેસીપી જો તમને બધાને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.